Hello friends and welcome to the online lecture. Here is theorem number 4. Statement is V is finite dimensional vector space corresponding to each subspace W1 of V. There exists a W2 such that V is direct sum of subspace W1 and W2. That means V is equal to આ ફોર્મમાં લખાવું જોઈએ ક્યારે જો એ સબસ્પેસ હોય અને V finite dimensional હોય તો મીન્સ સ્ટેટમેન્ટનો મતલબ શું છે તો V finite dimension હોય એટલે dimension of V is equal to suppose n હોય અને corresponding each subspace W1 એટલે કે W1 subspace હોય V ની તો એવી કોઈ there exists W2 subspace મળે V ની such that V is equal to W1 ring sum W2 લખાવું જોઈએ. તો V શું આપેલું છે ફાઇનાઇટ ડાયમેન્શનલ તો પ્રૂફમાં જોઈએ તો V is equal to ડાયમેન્શન ઓફ V is equal to n. therefore W1 ના પણ ડાયમેન્શનલ ફાઇનાઇટ થાય કેમ કે કોઈ મોટી સ્પેસની ડાયમેન્શનલ ફાઇનાઇટ હોય n હોય તો અંદર કોઈ W1 આવેલો છે તેની પણ ડાયમેન્શનલ ફાઇનાઇટ થાય. તો એ સેટ એવો લઈ કે V1 V2 અપ ટુ Vm કેમ કે W1 ફાઇનાઇટ ડાયમેન્શનલ છે તેના બેઝિસની સંખ્યા પણ ફાઇનાઇટ હશે એ ધારો કે m નંબર ઓફ બેઝિસ છે આપેલા નથી એટલા માટે આપણે m લઈ શકીએ. અહીંયા n લીધું એટલા માટે અહીંયા સેમ ન થાય એટલા માટે અહીંયા બેઝિસની સંખ્યા n લઈ લીધી જ્યાં n ઇઝ ગ્રેટર ધેન ઇક્વલ ટુ m હંમેશા હશે કેમ કે v આખી વેક્ટર સ્પેસ છે અને આના બેઝિસની સંખ્યા હંમેશા n કરતાં ઓછી જ હોય કેમ કે W1 સબસ્પેસ છે. તો therefore the set A is linearly independent and extended. બેઝિસ છે તો એ linearly independent હોવાનો અને સ્પાન આખો સેટ W1 હોવાનો. તો linearly independent સેટ હોય તો એને બેઝિસના બેઝ ઇન ફોર્મ ઓફ બેઝિસને એક્સટેન્ડ તમે કરી શકો એટલે બેઝિસના ફોર્મમાં એક્સટેન્ડ કરી શકાય. તો સેટ બી લઈ કે V1 V2 અપ ટુ Vm પછી Vm+1 up to Vn where n greater than or equal to m is basis of V. કેમ બેઝિસ V ના થયા તો V1 V2 up to Vm એ તો લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ હતા એને બેઝિસના ફોર્મમાં એક્સટેન્ડ કર્યા પણ ડાયમેન્શન ઓફ Vn છે તો અહીંયા નંબર ઓફ એલિમેન્ટ n જ થવાના એટલે સેટ બી એ બેઝિસની સંખ્યા થઈ ગઈ V ના. તો હેન્સ C સેટ એટલે કે Vm+1 થી Vn એને આપણે C સેટ નામ આપી તો સેટ C ઇઝ ઇક્વલ ટુ Vm+1 Vm+2 અપ ટુ Vn. તો કેટલા એલિમેન્ટ હશે ટોટલ એલિમેન્ટ n છે એમાંથી આટલા એલિમેન્ટ બાદ કરી નાખો જે સર્કલ કર્યું છે તો -m એટલે આટલા એલિમેન્ટ C ના એલિમેન્ટ થશે. તો C ના એલિમેન્ટ n - m એલિમેન્ટ થશે એ પણ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ છે કેમ કે આખો સેટ બેઝિસ છે V ની બેઝિસ હોવાથી linearly independent હશે. તો therefore C is linearly independent. તો now we have to prove the existence subspace W2 એટલે કે W2 એવી સબસ્પેસ મળે એના માટે શું પ્રૂવ કરવું પડશે એ જોઈ તો બાય રિંગ સમની ડેફિનેશન પ્રમાણે કેપિટલ V ઇઝ ઇક્વલ ટુ V1 પ્લસ V2ના ફોર્મમાં લખાવો જોઈએ એટલે આખો વેક્ટર સ્પેસ બે સબસ્પેસના સમ બરાબર લખાવી જોઈએ અને એનું ઇન્ટરસેક્શનમાં સિંગલટન 0 આવવો જોઈએ. 0 એટલે આ થીટા લીધો છે પણ 0 એટલે એડિટિવ આઇડેન્ટિટી. એડિટિવ આઇડેન્ટિટીની ડેફિનેશન x+0 ઇઝ ઇક્વલ ટુ x એટલે આ 0ને કહેવાય એડિટિવ આઇડેન્ટિટી પણ આ બુકમાં બધે થીટા લીધો છે તો એડિટિવ આઇડેન્ટિટી થીટા પણ 0 પણ લઈ શકો. તો લેટ અસ ચૂઝ W2 to be subspace generated by C so that W2 is span of C. We shall show following. એટલે પહેલાં આપણે આ બતાવવું જોશે કે W2 સબસ્પેસ V ની છે તો જ આપણે આ ફોર્મમાં લખી શકીએ. પહેલાં તો W2 સબસ્પેસ થવી જોઈએ એટલે પહેલાં આપણે આ બતાવશું. સેકન્ડ સ્ટેપ V ઇઝ ઇક્વલ ટુ W1 પ્લસ W2 એ બતાવવું જોશે અને થર્ડ સ્ટેપ ઇન્ટરસેક્શનમાં સિંગલટન એડિટિવ 0 એલિમેન્ટ આવે એવું બતાવવું જોશે. તો પહેલાં સબસ્પેસ બતાવી તો સબસ્પેસ બતાવવા માટે શું બતાવવું પડે બે એલિમેન્ટ લ્યો એમાં
W2 માં એનું લિનિયર કોમ્બિનેશન એટલે કે આલ્ફા બીટા સ્કેલર હોય તો આલ્ફા યુ પ્લસ બીટા વી એ કેમાં આવવા જોઈએ? W2 માં. તો W2 થાય સબસ્પેસ ઓફ V. તો યુ અને વી લીધા W2 માં, આલ્ફા બીટા સ્કેલર લીધા R માં. તો વી શેલ પ્રૂવ, આપણે શું પ્રૂવ કરવું પડે? આલ્ફા યુ પ્લસ બીટા વી બિલોંગ્સ ટુ W, એટલે W2 માં આવે એવું બતાવવું પડે. તો યુ અને વી W2 માં લીધા હોય અને W2 શું છે? સ્પાન ઓફ C. W2 સ્પાન ઓફ C, કેમ કે એનાથી જનરેટ થશે. W2 એ C માંથી જનરેટ થતી સ્પેસ છે, તો W2 સ્પાન ઓફ C છે, એટલા માટે એનું લિનિયર કોમ્બિનેશન લઈશું આ C સેટનું, તો એ W2 જનરેટ કરશે. એને જ આપણે W2 નામ આપેલું છે. તો W2 બરાબર સ્પાન ઓફ C લઈ શકી. U અને V W2 ના એલિમેન્ટ છે અને W2 ઇઝ ઇક્વલ ટુ સ્પાન ઓફ C છે. સ્પાન ઓફ C એટલે લિનિયર કોમ્બિનેશન ઓફ C ના એલિમેન્ટ. તો એવા કોઈ સ્કેલર મળે, કેટલા મળશે? n સ્કેલર, સોરી n-m સ્કેલર, કેમ કે m+1 થી ચાલુ કરીએ n સુધી જાય તો કેટલા એલિમેન્ટ થયા? n-m એલિમેન્ટ. એવી જ રીતે કોઈ V માટે, U માટે આલ્ફા સ્કેલર મળશે અને V માટે બીટા સ્કેલર મળશે. સચ ધેટ U ઇઝ ઇક્વલ ટુ આલ્ફા m+1 ઇન્ટુ Vm+1. Vm આ થયા C ના એલિમેન્ટ, સેટ C ના એલિમેન્ટ કેવા હતા? Vm+1, Vm+2 અપ ટુ Vn. તો એના માટે કોઈ એક એલિમેન્ટ ઉપાડી તો એના લિનિયર કોમ્બિનેશન બરાબર થાય. તો U બરાબર એના માટે આલ્ફા સ્કેલર મળે છે, તો આલ્ફા m+1 Vm+1 પ્લસ આલ્ફા m+2 Vm+2 પ્લસ અપ ટુ પ્લસ આલ્ફા n Vn. એવી રીતે V પણ W2 નો એલિમેન્ટ છે, તો V માટે કોઈ બીજા સ્કેલર મળશે. સબ ધેટ શું થાય? V બાર બરાબર બીટા m+1, આ પણ સ્પાન C માં છે, તો C ના જ એલિમેન્ટ લિનિયર કોમ્બિનેશન બનાવશે. તો બીટા m+1 Vm+1 પ્લસ બીટા m+2 Vm+2 પ્લસ અપ ટુ પ્લસ બીટા n Vn. તો અહીંયા હું આલ્ફા મલ્ટીપ્લાય કરું અને અહીંયા બીટા મલ્ટીપ્લાય કરું, પછી એનો સમ કરું, એટલે ડાબી બાજુ આ બને. પહેલા ઇક્વેશનમાં આલ્ફા મલ્ટીપ્લાય કરું ડાબી બાજુ, તો જમણી બાજુ પણ કરવું પડે અને અહીંયા બીટા પણ જમણી બાજુ મલ્ટીપ્લાય કરવું પડે. તો કોમન વસ્તુ શું છે? Vm+1 આમાં પણ છે અને આમાં પણ રહેશે, એ કાંઈ ચેન્જીસ થશે નહીં. એવી જ રીતે Vm+2, એવી જ રીતે Vn એ કોમન નીકળે. બાકી અંદર શું વધે? તો અહીંયા આલ્ફા મલ્ટીપ્લાય કર્યો તો અહીંયા બીટા મલ્ટીપ્લાય કર્યો હતો, તો આ આલ્ફા અહીંયા મલ્ટીપ્લાય થાય એટલે આલ્ફા ઇન્ટુ આલ્ફા m+1, આ બીટા અહીંયા મલ્ટીપ્લાય થાય એટલે બધી ટર્મમાં મલ્ટીપ્લાય થશે, તો આ ટર્મ બનાવશે. તો આ પણ એક સ્કેલર છે ઇન્ટુ Vm+1, પછી બીજી ટર્મમાં બીજો સ્કેલર મળશે ઇન્ટુ Vm+2 પ્લસ અપ ટુ પ્લસ Vn, અને અહીંયા આ પણ સ્કેલર છે. તો સ્કેલર મળ્યા અને n-m એલિમેન્ટ મળ્યા. n-m એલિમેન્ટ કેના છે? C ના. તો આલ્ફા યુ પ્લસ બીટા વી લિનિયર કોમ્બિનેશન કેનું મળ્યું? C નું, કેમ કે C ના એલિમેન્ટ આરે લિનિયર કોમ્બિનેશન બનાવે છે. તો C નું લિનિયર કોમ્બિનેશન મળ્યું એટલે સ્પાન ઓફ C માં શું આવ્યું? આલ્ફા યુ પ્લસ બીટા વી આ મળ્યું. સ્પાન ઓફ C બરાબર આપણે શું લીધું હતું? W2. તો W2 માં શું મળ્યું? આલ્ફા યુ પ્લસ બીટા વી એ W2 માં મળ્યું. તો ધેરફોર W2 ઇઝ સબસ્પેસ ઓફ વેક્ટર સ્પેસ V. એટલે પહેલો પાર્ટ આપણે પ્રૂવ થઈ ગયો, W2 ઇઝ સબસ્પેસ ઓફ V. હવે શું બતાવવાનું રહ્યું? V ઇઝ ઇક્વલ ટુ W1 પ્લસ W2. તો થિયરમનો સેકન્ડ પાર્ટ ઇઝ we shall prove that V is equal to W1 plus W2. એ બતાવવા માટે કોઈ એક એલિમેન્ટ V માં લેવો જોશે, જે U લઈ ધારો કે, તો U belongs to V since B is basis for V. B શું લીધા હતા આપણે? કેપિટલ B સેટ. એ જોઈ તો એ બેઝિસ લીધા હતા કેપિટલ વેક્ટર સ્પેસ V નો. આ સેટ B છે એટલે એમાં n એલિમેન્ટ છે, V1 to Vn. એ છે બેઝિસ ઓફ કેપિટલ V. તો એ બેઝિસ છે કેપિટલ V ના, તો કેપિટલ V ઇઝ ઇક્વલ ટુ સ્પાન ઓફ B થાય, કેમ કે બેઝિસની ડેફિનેશન પ્રમાણે B કેપિટલ B લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ થાય.
અને સ્પાન ઓફ બી ઇઝ ઇક્વલ ટુ કેપિટલ વી થાય. તો કેપિટલ વીમાં શું લીધું આપણે? યુ એલિમેન્ટ. તો યુ એલિમેન્ટ સ્પાન ઓફ બીમાં પણ આવે, કેમ કે એ બંને ઇક્વલ છે. સ્પાન ઓફ બી, તો યુ શેમાં આવ્યો? સ્પાન ઓફ બીમાં. તો યુ શું બન્યો? લિનિયર કોમ્બિનેશન. સ્પાન ઓફ બીનો એલિમેન્ટ હોય મતલબ એનું લિનિયર કોમ્બિનેશન એ પણ બીમાં આવે. યુ ઇઝ લિનિયર કોમ્બિનેશન ઓફ વેક્ટર ઓફ સેટ બી. તો યુ બરાબર એટલે કે કોઈ એવા વેક્ટર મળશે, સ્કેલર મળશે આલ્ફા 1 ટુ આલ્ફા n such that u is equal to alpha 1 v1 plus alpha 2 v2 plus up to plus alpha n vn એવું મળશે. હવે આ બંનેને ડિસ્ટ્રીબ્યુટ કરીએ એટલે અડધા એલિમેન્ટને હું કાઉન્સ આપું અને બીજા એલિમેન્ટને આ રીતે લખી શકાય. એટલે કે ખાલી કાઉન્સ જ કર્યો છે અલગ કરવા માટે. તો આ કેનું લિનિયર કોમ્બિનેશન થયું? W1નું. કેમ કે W1માં બેઝિસના એલિમેન્ટ કેવા હતા? v1 v2 અપ ટુ vn. અને આ કેનું લિનિયર કોમ્બિનેશન થયું? W2નું. કેમ કે W2માં બેઝિસના એલિમેન્ટ vm+1 અપ ટુ vn સુધી હતા. એટલે n - n એલિમેન્ટ હતા, આમાં m એલિમેન્ટ હતા. ટોટલ કેટલા થયા? mm ગોઈંગ ટુ કેન્સલ n એલિમેન્ટ. એટલે કે આ W1ના એલિમેન્ટ છે પ્લસ આ W2ના એલિમેન્ટ છે. તો યુ કેમ આવ્યું? W1 પ્લસ W2નો એલિમેન્ટ બન્યો. લીધો તો શેમાં? કેપિટલ વીમાં. તો શું થયું? V ઇઝ સબસેટ ઓફ W1 પ્લસ W2. હવે ઊંધું પ્રૂવ કરવા માટે આપણે બતાવ્યું V કન્ટેનિંગ W1 પ્લસ W2. હવે ઊંધું બતાવવા માટે આમાં એલિમેન્ટ લેવો જોશે ને આમાં બતાવવો જોશે. તો V ઇઝ ઇક્વલ ટુ W1 પ્લસ W2 થઈ જાય. એટલે કે આ કન્ટેનમેન્ટ બતાવવાનું છે. એટલે આમાં એલિમેન્ટ લ્યો, આમાં બતાવો. તો સેમ U બિલોંગ્સ ટુ W1 પ્લસ W2 માં લઈ તો અહીંયા V એલિમેન્ટ લીધો, U લ્યો તો પણ ચાલે. તો V ઇઝ ઇક્વલ ટુ વેક્ટર ઇન W1માં પણ આવે પ્લસ વેક્ટર ઇન W2માં પણ આવે. તો વેક્ટર ઇન W1માં હોય તો આ રીતે લખાય આલ્ફા 1 v1 પ્લસ અપ ટુ પ્લસ આલ્ફા m vn. અને જો W2માં હશે તો એને આ રીતે લખાશે લિનિયર કોમ્બિનેશનમાં આલ્ફા m+1 અપ ટુ આલ્ફા n vn. પણ આખો સમ કરો તો એ કેનું લિનિયર કોમ્બિનેશન બનાવશે? વીનું. કેમ કે v1 થી vn એટલે n એલિમેન્ટ કેના છે? વેક્ટર સ્પેસ વીના. અને એનું લિનિયર કોમ્બિનેશન કેમાં આવે? v. અને v ઇઝ ઇક્વલ ટુ સ્પાન ઓફ કયો સેટ નામ આપ્યો તો? b. એ છે જ. તો સ્મોલ v સ્પાન ઓફ બીમાં આવ્યો એટલા માટે વીમાં આવ્યો, કેમ કે એ બંને ઇક્વલ છે. તો ઊંધું કન્ટેનમેન્ટ થઈ ગયું અને સુપરસેટ અને સબસેટ પણ થઈ ગયું. તો બંને ઇક્વલ થાય. V ઇઝ ઇક્વલ ટુ W1 પ્લસ W2. તો સેકન્ડ કન્ડિશન પણ પ્રૂવ થઈ ગઈ. હવે થર્ડ કન્ડિશન ઇઝ ઇન્ટરસેક્શનમાં સિંગલટન 0 મળે એવું બતાવવાનું છે. એના માટે કોન્ટ્રાડિક્શનથી મેથડનો યુઝ કરશું. એટલે કે ધારો કે ઇન્ટરસેક્શનમાં 0 એલિમેન્ટ નથી. 0 એલિમેન્ટ નથી એટલે કોઈ નોન ઝીરો એલિમેન્ટ હશે, વેક્ટર હશે. એટલે કે ધારો કે Z લઈ એ 0 વેક્ટર નથી. તો Z એ બંનેમાં હશે, ઇન્ટરસેક્શનમાં છે એટલે બંનેમાં હોય. તો Z બિલોંગ્સ ટુ W1 માં પણ હશે અને W1 શું છે? સ્પાન ઓફ એ. એન્ડ Z W2માં પણ હશે. તો W2 શું છે? સ્પાન ઓફ C. તો એવા કોઈ સ્કેલર સ્પાનમાં એલિમેન્ટ હશે એટલે એમાં એવા કોઈ સ્કેલર મળશે આલ્ફા 1 ટુ આલ્ફા n such that Z ઇઝ ઇક્વલ ટુ આલ્ફા 1 v1 અપ ટુ આલ્ફા m vm. એન્ડ સ્પાન ઓફ સીમાં પણ છે એટલે Z બાર ઇઝ ઇક્વલ ટુ એ પણ લખી શકાય આલ્ફા m+1 vm+1 અપ ટુ આલ્ફા n vn. તો આ બંનેની ડાબી બાજુ સરખી છે તો જમણી બાજુ એટલે આ બંને ટર્મ સરખી થઈ ગઈ. બંનેને કમ્પેર કરી તો શું મળે? એટલે કે આ બંનેને ઇક્વલ લખી શકાય. હવે આ કે આખી ટર્મ આ બાજુ આવે તો નેગેટિવ થઈ જાય. એને હું કોમન કાઢું નેગેટિવ એટલે કાઉન્સમાં લખી શકાય. તો આના પરથી શું મળ્યું?
z બાર ઇઝ ઇક્વલ ટુ 0. તો z કેનો એલિમેન્ટ થયો? z બાર ઇન્ટરસેક્શનમાં હતો અને એને આપણે બતાવ્યું 0 એલિમેન્ટ. 0 એલિમેન્ટ કેમ થયો? કેમ કે આના ઇઝ ઇક્વલ ટુ 0 છે અને સામે કમ્પેર કરી તો બધા આલ્ફા 1 ઇઝ ઇક્વલ ટુ 0, આલ્ફા 2 ઇઝ ઇક્વલ ટુ 0, કેમ કે સામે અહીં લખી શકીએ આલ્ફા 1 ઇન્ટુ 0 પ્લસ આલ્ફા 2 ઇન્ટુ 0 પ્લસ અપ ટુ પ્લસ શું મળશે? આલ્ફા n ઇન્ટુ 0. એ કમ્પેર કરી તો શું મળે? v1 ઇઝ ઇક્વલ ટુ 0 ઇઝ ઇક્વલ ટુ v2 ઇઝ ઇક્વલ ટુ અપ ટુ vn. તો બધા વેક્ટર 0 બનશે. બધા વેક્ટર 0 બને તો z 0 થઈ જાય. તો that is implies z is equal to 0 vector, additive 0 vector. એ નોન ઝીરો લીધો તો અહીંયા અને બન્યું શું? 0. તો which is contradiction. તો hence that means w1 intersection w2 માં શું હોય? ફક્ત 0 એલિમેન્ટ. તો from 1 to 3 means result પેલું બતાવ્યું w2 is subspace of v, સેકન્ડ બતાવ્યું v is equal to w1 plus w2 એન્ડ થર્ડ બતાવ્યું કે ઇન્ટરસેક્શનમાં ફક્ત એડિટિવ 0 એલિમેન્ટ હોય. તો હેન્સ w2 as n-1 dimensional and v is equal to w1 ring sum w2. That means w2 is complementary subspace of w1. એટલે આને એ રીતે પણ વચાય, complementary subspace of w1.